હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વિન્ટર સ્પેશિયલ એનર્જી બાર. એમાં ખાંડ કે ગોળનો ઉપયોગ કર્યો નથી. ખજૂરના ઉપયોગથી આજે આપણે ખજૂર પાક બનાવીશું. એની રેસીપી લઈને આવીશું. ડ્રાયફ્રૂટથી ભરપૂર એવી રેસીપી છે, જેના માટે કાજુ, બદામ, પિસ્તા, છીણેલું ટોપરું, કિશમિશ, ખસખસ, ખજૂર, આ રીતે સમારીને ખજૂર લીધું છે. ડ્રાયફ્રૂટ્સ અને ખજૂરમાં તમે વધઘટ કરી શકો છો તમારા સ્વાદ પ્રમાણે. ઇલાયચીનો પાવડર, હવે એક પેનમાં ઘી ગરમ કરવા માટે મૂકીશું અને બધા ડ્રાયફ્રૂટને આપણે શેકી લઈશું. સૌથી પહેલાં બદામ લીધી છે અને એની સાથે જ પિસ્તા લીધા છે. બંનેને સાથે જ આપણે રોસ્ટ કરી લઈશું. હવે એમાં જ આપણે કાજુને કટ કરેલા હતા એને રોસ્ટ કરી લઈશું. કાજુને રોસ્ટ થતાં વાર નથી લાગતી, એટલે એને પાછળથી આપણે ઉમેર્યા છે. હવે આ બધું રોસ્ટ થઈને રેડી છે. હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું સાઈડ પર. હવે એ જ ઘીમાં આપણે છીણેલું ટોપરું હતું એને રોસ્ટ કરી લઈશું. ટોપરાને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. હવે થોડું ઘી ઉમેરીશું અને કિશમિશ એને રોસ્ટ કરી લઈશું અને ખસખસને પણ સાથે જ રોસ્ટ કરી લઈશું. હવે એને પણ એક પ્લેટમાં સાથે જ કાઢી લઈશું. હવે એ જ પેનમાં ફરીથી થોડું ઘી ઉમેરીશું અને જે ખજૂર કટ કરીને રાખ્યા હતા એ ઉમેરીશું. એને પણ શેકી લઈશું. આવી રીતે શેકવાથી ખજૂર થોડું થોડું ઢીલું પડશે. જેમ જેમ શેકશો તેમ તેમ એનું મોઇશ્ચર છૂટું થશે અને ખજૂર થોડું ઢીલું પડશે. હવે ખજૂર શેકાઈ ગયું છે, એટલે તેમાં જે રોસ્ટ કર્યા હતા ડ્રાયફ્રૂટ્સ એ ઉમેરીશું અને બધું મિક્સ કરી લઈશું. ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને બધું વ્યવસ્થિત રીતે ગેસની ફ્લેમ સ્લો રાખી છે અને બધું ભેગું કરી લઈશું. એટલે શેકાતું જશે અને ભેગું થતું જશે અને બાઇન્ડિંગ આવતું જશે. આ રીતે બધું સરસ શેકાઈને રેડી છે અને બધું સરસ ભેગું થઈ ગયું છે. હવે ગેસ બંધ કરીને આપણે તેને એક ગ્રીસ કરેલી પ્લેટમાં કાઢી લઈશું. અને બધું આવી રીતે તેને ઠારી લઈશું. આ રીતે શેપ આપી દઈશું અને વધારાનું ઘી હતું તેને આપણે કાઢી લઈશું. તો આ રીતે આપણું
સરસ તૈયાર થઈ ગયો છે ખજૂર પાક. તેને હવે આપણે કટ કરી લઈશું. ગરમ ગરમમાં જ અત્યારે મેં કટ આપી દીધા છે. હવે 10 મિનિટ માટે તેને ફ્રીજમાં ઠરવા માટે મૂકી દઈશું. ફ્રીજમાં ઠરીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ખજૂર પાક તૈયાર થયો છે. એનો એક પીસ ખાઈએ આખા દિવસમાં તો આખા દિવસની એનર્જી મળી જાય છે. વિન્ટરમાં આ રેસીપી જરૂર ટ્રાય કરવા જેવી છે. તો તૈયાર છે આપણો એનર્જી બાર ખજૂર પાક. તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.